मुखे बोलता हयूं हरखे आनंदे उभराते शब्दों ना सुगंधनी प्याली जुओ त्या छलकाते शब्दों ना सुगंधनी प्याली जुओ त्या छलकाते आंबा डाड़े बैठी कोयल मीठा गीतो गाते अमृत थिए मीठे अमृत थिए मीठी मारी मातृभाषा गुजराते अमृत थिए मीठी मारी वाली भाषा गुजराते પછી રાત્રે મારી માં મને હાલરડા ગાઈને સંભળાવતી. પછી તો હું નાની શ્રેણીથી મોટી શ્રેણીમાં આવ્યો. ત્યાં તો મનીષાબેન કહેતા એક બિલાડી જાડી તેને પહેરી સાડી સાડી પહેરી ફરવા ગઈ તળાવમાં તો તરવા ગઈ. બિલીને આવ્યા ચક્કર સાડીનો છેડો છૂટી ગયો મગરના મોંમાં આવી ગયો. ચતુર બિલ્લીબેન જીતી ગયા સાડી છોડી નસી ગયા. પછી તો ધોરણ પહેલા બીજા અને ત્રીજામાં આવ્યો. અઘરી કવિતા ગીત નાટક વગેરે જ્ઞાન થયું. જેની ભાષામાં સભ્યતા એના જીવનમાં ભવ્યતા. જય જય ગરવી ગુજરાત. જેની ભાષામાં સભ્યતા એના જીવનમાં ભવ્યતા. જય જય ગરવી ગુજરાત. હું ગુજરાતી છું અને મારી ભાષા છે ગુજરાતી. નરસિંહ મહેતા, નર્મદા, ઝવેરચંદ મેઘાણી આવા કેટલાય નામો છે જેમણે આપણા દેશને સાહિત્યનો વારસો બતાવ્યો છે. આ વારસાનું
શબ્દ નરસૈયો ઝવેરચંદના શબ્દોથી મલકાતે, કનૈયા લાલ ને પન્ના લાલના શબ્દે શબ્દે ગવાતે, ભાષાઓની ભરમાર વચ્ચે છુપી ના છુપાતે, અમૃતથી એ મીઠી